એમાંનો પહેલો હેતુ છે મા બાપની સેવા કરવી. એ આપણે જીવતા મા બાપની સેવા કરવાની. દિવંગત થયા પછી તમે ગામ ધુવાડા બંધ કરો કે 5 લાખ વાપરો તો એની કિંમત નથી કોઈ વસ્તુ. બીજો હેતુ છે પૂર્ણાનું મદન સંસ્થાનું એજ્યુકેશન. નેલ્સન મંડેલાએ તો અત્યારે કીધું પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ત્યારે કહેતા ગયા હતા કે એજ્યુકેશન ઇઝ ધ મોસ્ટ વેલ્યુએબલ વેપન ઇન અવર સોસાયટી. એજ્યુકેશન એવી વસ્તુ છે કે તમે સોસાયટીને બદલાવી શકો. સાગર મને વાત કરતો હતો કે વિક્રમભાઈ આ ગામમાં નોકરિયાત લોકો છે, બધા પોલીસ વડાઓ છે, બીજી એમ કેમ પ્રકારની નોકરી કરે. એમને હુંયું કે આપણે ભણવું જોઈએ અને ભણતર મહત્વની વસ્તુ છે. ભણતર વગર બદલાવ ન આવે. તમારે સોસાયટીને બદલાવી હોય તો ભણવું જ પડે. તમારે દીકરાને જ ભણાવવું એવું નહીં, દીકરીઓને ભણાવવી પડે. તમારે દીકરીને પણ આગળ વધારવું પડે અને દીકરા દીકરીઓ ભણે ત્યારે એજ્યુકેશન મહત્વની વસ્તુ છે. કે બીજો હેતુ છે એજ્યુકેશન અને ત્રીજો હેતુ છે વ્યસન ન કરવા. એ આ ત્રણ વસ્તુ, આ ત્રણ મુદ્દા આપણા જીવનમાં ઉતારીએ એટલે ધીમે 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 સમાજ છે એ પ્રગતિ કરતો છે. અકર્મી દીકરા એ વારે ડોસીને નોકરી કહીને બોલાવે, વાસણ માંજી દળના દરી ભાઈને સાજુ ભણાવે, વૃદ્ધાપણમાં અમે ખાસું ને પીછું એવી આ સાથી ભણાવે. અત્યારના દીકરા એ વારે એની માને નોકરી કહીને બોલાવે. અકર્મી દીકરા એ વારે ડોસીને નોકરી કહીને બોલાવે. લગ્ન કર્યા પછી ભાઈને હવે ભેગું રહેવું ન ઉભાવે, હુતોને હુતી જ હોય. લગ્ન કર્યા પછી ભાઈને હવે ભેગું રહેવું ન ઉભાવે. પોતાના પપ્પા ગમે હોરો ન ગમે, પોતાના મમ્મી ગમે હાવું ન ગમે, પોતાનો ભાઈ ગમે દેર ન ગમે, પોતાની બેન ગમે નણંદ ન ગમે, પછી માવતર હું કે બેટા તું તારો હાચવી લે, અમારા દીકરા છે તો મોટી તો નથી જવાના. પણ તમે તમારા મા બાપ ભેગા નહીં રહ્યો ને, તમે તમારા મા બાપની કાળજી નહીં રાખો ને, તમે તમારા મા બાપનું ધ્યાન નહીં રાખો ને, તમે તમારા મા બાપને શિયાળામાં તમે એને ધાબળાની જરૂર રહેશે તો નહીં આપો ને, તમે એને કોઈ પણ જાતની એની કાળજી કે માવજત નહીં રાખો તો તમારા દીકરા પણ તમારું ધ્યાન નહીં રાખે. અત્યારે રાજકોટ મુકામે અહીંયા જે સાહેબો બેઠા છે આપણે વિઝિટ કરીએ કે મોટા મોટો વૃદ્ધાશ્રમ બને છે રાજકોટ મુકામે. આ ગૌરવની વાત કહેવાય કે કરુણતા કહેવાય? તમે તમે કલ્પના તો કરો. એ લખ કે મારી 5 વરહમાં ફૂગી નથી એક પાય, કાગળની એક ખબર થી પણ મને મરી નથી ભાઈ, સમાચાર હાંભરી તારા રોવ મારે કેટલા દાડા, અમૃત ભરેલું અંતર જેનું સાગર જેવડું સર, પૂનમ સંજના પાંચે આગળ ડોસી લખાવતી ખત, ગગો એનો મુંબઈ ગામે ગીજુભાઈ નાગજી નામે. લખ કે મારી 5 વરહમાં ફૂગી નથી એક પાય, કાગળની એક ખબર થી પણ મને મરી નથી ભાઈ, સમાચાર હાંભરી તારા રોવ મારે કેટલા દાડા, પૂનમ ચંદનો પાન્યો કહે ગગો રોજ મને ભેગો થાય, નિત નવીને તો લુગડા પહેરે અને હોટલમાં જઈને ખાય, કાયા તારી રાખે જે રૂડી આશે દરિદ્રની મૂડી આંધળી મારો કાગળ. મારે તમને નમ્ર વિનંતી છે કે તમે જીવતા મા બાપની સેવા કરી લેજો. તમે જીવતાની દુવાઓ છે ને દુવામાં બહુ મોટી તાકાત છે. અગર જિંદગી મેં કોઈ પૂછે કે ક્યાં ખોયા ઓર ક્યાં પાયા તો બેશક કહેના કે જો કુછ ભી ખોયા હો મેરી નાદાની થી ઓર જો કુછ ભી પાયા હો મેરે મા બાપ કી દુવાઓ કા નતીજા હૈ. અત્યારે તમે જે કાંઈ છે ને એ મા બાપને લીધે છે. એટલે મા બાપની જો તમે બદદુઆ લ્યો ને મા બાપનું કાળજું ન થારો ને તો તમારું કુછનું કાળજું નહીં થાય. તમે મનોમંથન કરજો, તમે તર્કવિતર્ક કરજો. હું કોઈ માની નહીં લેતા. તથાગત બુદ્ધે માર્ગદાતાની વાત કરી છે. ઉપાસકોને ભંતેજીનું કીધું કે માર્ગ બતાવીએ. હાલવાનું તો તમારા માર્ગે છે.